વિગતવાર સમાચારોની વાત કરીએ તો શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ વધતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઢોર ત્રાસ અંકુશ વિભાગ ટીમ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જ્યારે સવારે રખડતા ઢોર પકડવા ગયેલી ટીમ અને પોલીસ બલ માલધારીઓએ હુમલો કર્યો હતો, તો ઓઢવમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે ટીમ ઢોર પકડતી હતી તો વાહનો સાથે ઘસી આવેલા ઢોર માલિકો પોલીસની ચાર ગાડીઓમાં તોડફોડ કરી છે. આ ઘટના બાદ પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું તો કોર્પોરેશનની ટીમે પોલીસ સાથે મળીને 30 જેટલી ગાયોને પકડી. પોલીસ પર હુમલો કરનાર મહિલા અને પુરુષોને ટીંગા ટોળી કરી ઘરમાંથી કાઢી અટકાયત કરાઈ હતી, જેના વિરોધમાં માલધારી સમાજના લોકો ઓઢવ પોલીસ સ્ટેશને ધરણા પર બેઠા છે, જ્યારે 200થી વધુ માલધારી સમાજના લોકો હાલ ધરણા પર છે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા અમારી સાથે જોડાયા છે. જે દીપક, જે પ્રમાણે માલધારી સમાજ દ્વારા આ ધરણા કરવામાં આવી રહ્યા છે, સમગ્ર વિગતો શું છે આ મામલામાં? ચોક્કસ થી ખુશ્બુ, જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ 200થી વધુનું ટોળું છે તે ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયું છે. કારણ કે ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે સીધી જ રીતે આ માલધારી સમાજની જે વાત છે તે રજૂઆત કરવા આવ્યા હતા, કે જે રીતે તેઓએ પોતાની ઉપર જે ફરિયાદ છે તે નોંધાવી હતી. પોલીસે સીધી જ રીતે ફરિયાદ નોંધી હતી કે માલધારી સમાજના જે આગેવાનો હતા, જે સ્થાનિકો હતા, તેઓએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો. તેઓની જે ઢોર ખાતાની ટીમ હતી તેની ઉપર હુમલો કર્યો હતો. તેની જે કાર્યવાહી છે તેની અંદર રૂકાવટ ઉભી કરી હતી અને તે રીતની ફરિયાદ છે પોલીસે નોંધી હતી. પરંતુ બીજી તરફ જે અહીંના જે સ્થાનિક મહિલાઓ છે કે જે ભોગ બન્યા હતા પોલીસના લાઠીચાર્જની અંદર, જે ગાયો પોતાના વરંડાની અંદર પોતાના ઘરના પ્રાંગણામાં જે બાંધેલી હતી, કે તે ગાયોને પણ ગેરકાયદેસર રીતે ઢોર ખાતાની ટીમ છે તેઓને ડિટેન કરી હતું. તો ચોક્કસથી આજ જે અત્યાચાર હતો તેની વિરોધમાં આ માલધારી સમાજ છે તેઓ પણ ફરિયાદ નોંધાવવા માટે આવ્યા હતા, પરંતુ કોઈ કારણોસર અહીંની જે સ્થાનિક પોલીસ છે, ઓઢવ પોલીસે તેઓની કોઈ પણ જાતની વાત સાંભળી ન હતી અને જે તે માલધારી સમાજના લોકો હતા તેઓને ડિટેન કરી લેતા હતા. તેના વિરોધની અંદર જ માલધારી સમાજના મોટી સંખ્યાની અંદર લોકો અહીં ઉમટી આવ્યા છે. ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે આ તમામ માલધારી સમાજના લોકોએ હાલ વિરોધ દર્શાવ્યો હતો, તેમજ તેઓએ છાજિયા પણ લીધા હતા પોલીસના. પોલીસની જે કાર્યવાહી છે તેની ઉપર પણ તેઓએ છાજિયા લીધા હતા અને સીધી જ રીતે પોલીસની કામગીરીની અંદર વિરોધ કર્યો હતો. અત્યારે હાલ પણ જયારે તેઓ ધરણા ઉપર બેસ્યા હતા ત્યારે તેઓને આ પોલીસ સ્ટેશનના જે પ્રાંગણ છે તેની અંદરથી ધકેલી અને બહાર કાઢી મૂક્યા હતા. અત્યારે માલધારી સમાજના લોકો જે છે તે રસ્તે બેસ્યા છે અને પોતાનો વિરોધ છે તેઓ નોંધાવી રહ્યા છે. જી ખુશ્બુ, ધરણા કરવામાં આવ્યા, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, આ સમગ્ર મામલાને લઈને તો શું પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે? પોલીસની જો વાત કરવામાં આવે તો સીધી જ રીતે પોલીસ જયારે ઢોર ખાતાની ટીમ સાથે ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ગાયોને રખડતી જે ઢોર છે તેઓને ડિટેન કરતા હતા ત્યારે સીધી જ રીતે તેઓની ઉપર હુમલો થયા હોવાનો પોલીસે આક્ષેપ કર્યો હતો. આક્ષેપની અંદર જો વાત કરવામાં આવે તો પોલીસ સફાળે જાગી અને તમામ વિસ્તારની અંદર કોમ્બિન હાથ ધર્યું હતું. જે ગાયો રખડતી હતી, મોટી સંખ્યાની અંદર ગાયો છે તે એકત્રિત કરી અને ઢોર ખાતાને સુપ્રત કરી હતી. આજ જે કામગીરી છે તે પોલીસે હાથ ધરી હતી અને તેઓની ઉપર જે હુમલો થયાની વાત હતી તેને લઈને પોલીસે ફરિયાદ નોંધી. તો જે રીતે બીજી તરફ વાત કરવામાં આવે તો જે કાયદેસરની કાર્યવાહી છે, જે ભોગ બનનાર છે, જે આક્ષેપ કરનાર છે તેઓની જે ફરિયાદ લેવાની જે કાર્યવાહી છે તે પોલીસે અત્યારે હાલ કરી નથી. ઉપરાંત તેઓને જે છે તેઓને બહાર કાઢી મૂકવામાં આવે છે, તેઓની વાત છે તે સાંભળવામાં નથી આવતી. તેઓ સીધો માલધારી સમાજના આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે. અહીં મોટી સંખ્યાની અંદર માલધારી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત થયા છે અને તેઓ ઉચ્ચ પોલીસ અધિકારીને રજૂઆત કરી અને આ વાતનું નિરાકરણ કરશે તેવું ચોક્કસથી હાલ પૂરતું જાણી શકાય છે. જી ખુશ્બુ. જી દીપક, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો જે પ્રમાણે ઓઢવ પોલીસ સ્ટેશનની બહાર માલધારી સમાજ પોતાનું ધરણા પ્રદર્શન કરી રહ્યું છે, જે પ્રકારે પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે, લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, તે સમગ્ર મુદ્દાને લઈને હાલ આ વિરોધ પ્રદર્શન અને ધરણા માલધારી સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે ઓઢવ પોલીસ સ્ટેશન પાસે.